नमस्कार। लास्टमां आपणे एड्रीनल ग्रंथि विषेनी चर्चा करेल, त्यार पछीनी ग्रंथि छे स्वादुपिंड। स्वादुपिंडनी चर्चा 16मां चेप्टरनी अंदर पण आवे छे, जेनुं नाम पाचन अने अभिश्वसन, जे आपणे समजवानुं बाकी छे। परंतु अत्यारे सिलेबसमांथी एने काढी नाखवामां आवेलुं छे आ वर्ष दरमियान। तेम छतां आपणे ज्यारे रूबरू मुलाकात थशे ત્યારે એવા જે કંઈ ચેપ્ટરો છે કે જે અત્યારે કોર્સમાંથી કાઢી નાખ્યા છે 30% જેવા, એની આપણે ચર્ચા કરશું। એટલે 16મું ચેપ્ટર એમાંનું એક છે જે આપણા સિલેબસમાંથી આ વર્ષ પૂરતું છે એ ડિલીટ કરવામાં આવેલું છે। એની અંદર સ્વાદુપિંડની ચર્ચા થયેલી છે, કારણ કે સ્વાદુપિંડ પોતે દ્વિગુણી છે, એટલે કે પાચક ગ્રંથિ તરીકે કાર્ય કરે છે અને અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકે કાર્ય કરે છે। એ બે કામ કરે છે, એટલે જ સ્વાદુપિંડને સંયુક્ત ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે પાચન તંત્રમાં પણ એનો ભાગ છે, એટલે એને પાચક ગ્રંથિનું પણ બિરુદ મળે અને અંતઃસ્ત્રાવી તંત્રમાં પણ એનો ભાગ છે, એટલે અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકેનું પણ એને બિરુદ મળે। તો એ બે કામ કરે છે, એટલે આપણે એને સંયુક્ત ગ્રંથિ તરીકે ઓળખીએ છીએ। તો સૌથી પહેલા એમના સ્થાનની વાત કરીએ, સ્વાદુપિંડનું સ્થાન। સ્વાદુપિંડનું સ્થાન છે એ આપણું જે નાનું આંતરડું છે, એ નાના આંતરડાનો જે શરૂઆતનો ભાગ હોય કે જે આમ યુ આકારનો વળેલો હોય છે, એને પકવાશય કહેવાય। નાના આંતરડાનો શરૂઆતનો ભાગ કે જે યુ આકારનો છે, યુ આકારનો આમ પાસ બનાવે છે, એને કહેવાય પકવાશય। તો આ પકવાશયમાં જે યુ આકારનો પાસ બને છે વણાંક, એ વણાંકમાં આ સ્વાદુપિંડ ગ્રંથિ છે એ ગોઠવાયેલી હોય છે જઠરની નીચે। એટલે આપણે અહીં લખશું નાના આંતરડાના શરૂઆતનો ભાગ પકવાશય, જેના યુ આકારના પાસમાં ગોઠવાયેલું છે। અથવા તો ડાયરેક્ટ તમે લખો કે યુ આકારના પકવાશયના પાસમાં સ્વાદુપિંડ આવેલી હોય છે તો પણ ચાલે, પણ મૂળ શબ્દ આપણે આ પકડવાનો છે યુ આકારનો પાસ। કોનો? પકવાશયનો। એટલે કે પકવાશયનો આમ જે શરૂઆતનો ભાગ છે નાના આંતરડાનો, એ આમ યુ આકારમાં વળેલો હોય છે, એટલે યુ આકાર બને આ રીતે। તો આ જે પાસ બેનો, એ પાસમાં અહીં સ્વાદુપિંડ ગ્રંથિ છે એ ગોઠવાયેલી જોવા મળે છે, એટલે આ એનું સ્થાન છે। સ્થાનની ચર્ચા કદાચ આપણા મુદ્દામાં ટેક્સ્ટબુકની અંદર કરેલ નથી, એટલે આપણે એને નોટ કરી લેશું। હવે વાત કરીએ એમની રચનાની, તો સ્વાદુપિંડ ગ્રંથિ છે એક તો લંબાઈની દ્રષ્ટિએ લાંબી, રંગમાં જોવા જઈએ તો થોડીક પીળાશ પડતી, અને ખંડિકામય ગ્રંથિ છે। આ ચર્ચા કદાચ નહીં હોય ટેક્સ્ટ બુકની અંદર, તો એ નોટ કરી લેશું। લાંબી હોય, પીળાશ પડતી અને ખંડિકામય, એટલે કે ખંડયુક્ત હોય છે, એમાં ઘણી બધી નાની નાની ખંડિકાઓ આવેલી હોય છે। તમને એક શબ્દમાં કહું તો આપણે જે ફ્લાવર હોય, ફુલાવર જે આપણે શાકભાજી તરીકે ઉપયોગમાં લઈએ છીએ, ફુલાવર, એ ફુલાવર જેવી જ આ ગ્રંથિ આપણને દેખાય, પણ થોડીક લાંબી હોય। પણ ફુલાવરમાં જેમ આમ નાના નાના એ ખંડ જોવા મળે આપણને, એ રીતે આ સ્વાદુપિંડ ગ્રંથિ આપણને દેખાતી હોય છે, બરોબર? એટલે આપણે કૌંસમાં અહીંયા લખવું હોય તો લખી શકાય ફુલાવર જેવી, ટૂંકમાં યાદ રાખવા માટે, આમ ક્યાંય નથી આપણે નોટ કરવું, પણ યાદ રાખવા માટે આપણે ફુલાવર શબ્દને મગજમાં રાખી શકીએ, તો એ મુજબની આ સ્વાદુપિંડ ગ્રંથિ આપણને જોવા મળે।
એમના કાર્યની વાત કરીએ તો સ્વાદુપિંડ ગ્રંથિ છે, સ્વાદુપિંડ એ બહિર્સ્ત્રાવી અને અંતઃસ્ત્રાવી એમ બંને કાર્યો કરે છે તેથી તેને સંયુક્ત ગ્રંથિ કહે છે, સંયુક્ત ગ્રંથિ કહે છે. જે હમણાં જ શરૂઆતમાં જ આપણે સમજ્યા કે સ્વાદુપિંડ છે પાચન તંત્રમાં પણ ભાગ ભજવે છે અને અંતઃસ્ત્રાવી તંત્રમાં પણ ભાગ ભજવે છે, એટલે કે સ્વાદુપિંડના અમુક કોષો દ્વારા પાચક ઉત્સેચકોનો સ્ત્રાવ કરવામાં આવે છે અને અમુક કોષો દ્વારા અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરવામાં આવે છે. એટલે પાચક ગ્રંથિના કારણે એને બહિર્સ્ત્રાવી એવું નામ આપ્યું છે અને અંતઃસ્ત્રાવ સર્જતી હોવાથી અંતઃસ્ત્રાવી બે કામ કરે છે એટલે એને સંયુક્ત ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે. ડીપમાં આપણે એની રચનાની વાત કરીએ તો આપણે અહીં અંતઃસ્ત્રાવી તંત્ર તરીકે સ્વાદુપિંડને અત્યારે ધ્યાનમાં લઈએ છીએ તો સ્વાદુપિંડનો જે અંતઃસ્ત્રાવી ભાગ છે, સ્વાદુપિંડનો જે અંતઃસ્ત્રાવી ભાગ, બહિસ્ત્રાવી ભાગ જે છે એ પાચક ઉત્સેચકો ઉત્પન્ન કરે છે, પરંતુ જે અંતઃસ્ત્રાવી ભાગ છે એ અંતઃસ્ત્રાવી ભાગમાં ચોક્કસ પ્રકાર, આપણી ટેક્સ્ટબુકની અંદર સ્વાદુપિંડની આકૃતિ આપેલી નથી એની આંતરિક રચના, પરંતુ હું તમને અહીં એક બતાવું છું કલરફુલ આકૃતિ. બરાબર, તો અહીં તમે જે જોવો છો આ સ્વાદુપિંડની આંતરિક રચનાની આકૃતિ છે. બરાબર, આ જે બધા ભાગ છે એ સ્વાદુપિંડ ખંડિકાઓ છે, અહીં તમે નામ નિર્દેશન જોઈ શકો છો, અને આ વચ્ચેના જે કોષો દેખાય છે એ અંતઃસ્ત્રાવી ભાગ છે, આ બધો બહિર્સ્ત્રાવી ભાગ છે. એ બહિર્સ્ત્રાવી ભાગના જે કોષો છે એના દ્વારા ઉત્સેચકો ઉત્પન્ન કરવામાં આવે છે અને આ જે વચ્ચેનો ભાગ છે એ અંતઃસ્ત્રાવી ભાગ છે. એ અંતઃસ્ત્રાવી ભાગમાં ચોક્કસ પ્રકારના કોષોનો એક સમૂહ હોય છે જેને લેંગર હેન્સના કોષપુંજ તરીકે ઓળખવામાં આવે. એ અંતઃસ્ત્રાવી જે ભાગ છે એ અંતઃસ્ત્રાવી ભાગ લેંગર હેન્સના કોષપુંજો ધરાવે છે. લેંગર હેન્સ એ વૈજ્ઞાનિકનું નામ છે, એ વૈજ્ઞાનિકે આ બાબતની શોધ કરી અને સમજાવેલું છે, એટલે કોષોના સમૂહનું નામ આપ્યું લેંગર હેન્સના કોષપુંજ. પુંજ એટલે સમૂહ, પુલ એક જથ્થો. હવે આ જે લેંગર હેન્સના કોષપુંજો જે છે એમાં સામાન્ય રીતે માનવના સ્વાદુપિંડમાં આશરે 1-2 મિલિયન એવા લેંગર હેન્સના કોષપુંજ આવેલા હોય છે. સામાન્ય રીતે માનવ સ્વાદુપિંડમાં, કારણ કે બીજા અન્ય સસ્તન વર્ગના પ્રાણીઓમાં પણ સ્વાદુપિંડ હોય, પણ આપણે માનવ અંતઃસ્ત્રાવી તંત્ર ભણીએ છીએ એટલે માનવ સ્વાદુપિંડમાં આશરે 1-2 મિલિયન, 1 મિલિયન એટલે 10 લાખ, 1 મિલિયન એટલે 10 લાખ. તો અહીં 1-2 મિલિયન એટલે આપણે આવું કહી શકીએ 10-20 લાખ લેંગર હેન્સના કોષપુંજો આવેલા હોય છે. 1-2 મિલિયન અથવા તો 10-20 લાખ લેંગર હેન્સના કોષપુંજ એ અંતઃસ્ત્રાવી ભાગની અંદર જોવા મળશે. આટલા જે કોષ છે એ કોષોથી સ્વાદુપિંડનો જે એરિયા રોકાય છે એ તો માત્ર ને માત્ર કેટલો છે, 1-2 ટકા ભાગ જ રોકે છે, જે
જે સ્વાદુપિંડીય પેશીનો ફક્ત 1-2% ભાગ રોકે છે। એટલે કે આટલા કોષોથી સ્વાદુપિંડનો કેટલો એરિયા ખાલી દબાયેલો છે 1-2% જેટલો, બાકીનું 98-99% માં તો એ બહિસ્ત્રાવી ભાગ જ છે। મેં જે તમને આકૃતિ બતાવી એમાં વચ્ચેના જે રેડ કલરના કોષો દેખાતા એ લેંગરેન્સના કોષ પણ, કે જેમાં 10-20 લાખ કોષો હશે। એટલા કોષોથી સ્વાદુપિંડનો એરિયા તો માત્ર કેટલો રોકાયેલો છે 1-2% જેટલો, બાકીનો 98-99% ભાગ તો કયો છે બહિર્સ્ત્રાવી ભાગના કોષોનો છે। આટલા કોષોથી ખાલી સ્વાદુપિંડનો 1-2% ભાગ જ રોકાય છે। એટલે આ આંકડાઓ એમસીક્યુ માટે ખાસ નોટ કરી લેવા। હવે આ જે લેંગરેન્સના કોષપુંજો છે, એટલે કે કોષના જે સમૂહ છે, એની અંદર 3 પ્રકારના કોષો જોવા મળે છે। એ 3 પ્રકારના કોષો એટલે આલ્ફા કોષો, બીટા કોષો અને ડેલ્ટા કોષો। બધે ગેમાં ન હોય, કદાચ વિચારમાં તમારે આવી ગયું હોય ગેમાં, તો બધે ગેમાં નહીં હોય બરોબર, અમુક જગ્યાએ ડેલ્ટાને લાભ મળે। તો આલ્ફા કોષો, બીટા કોષો અને ડેલ્ટા કોષો, આવા 3 પ્રકારના કોષો છે એ લેંગરેન્સના કોષપુંજોની અંદર આવેલા છે, જે 3-3 અલગ અલગ પ્રકારના અંતઃસ્ત્રાવો છે ઉત્પન્ન કરે છે। એની આપણે ચર્ચા કરી લઈએ। એટલે કુલ લેંગરેન્સના કોષપુંજમાં કોષોની સંખ્યા કેટલી કીધી 1-2 મિલિયન, એટલે કે 10-20 લાખ। આ 10-20 લાખ કોષો જે છે એમાં 3 પ્રકારના કોષો છે લેંગરેન્સના કોષપુંજ, જેની અંદર 3 પ્રકારના કોષો કીધા, આલ્ફા કોષો, બીટા કોષો અને ત્રીજા ડેલ્ટા કોષો। ટેક્સ્ટ બુક ની અંદર કદાચ આલ્ફા અને બીટાનો જ ઉલ્લેખ હશે, પણ આવા 3 પ્રકારના કોષો હોય જેમાં આલ્ફા અને બીટા બંને થઈને 95% જેટલા હોય અને ડેલ્ટા કોષો 5% જેટલા હશે। કુલ 10-20 લાખ, એ 10-20 લાખ ની સંખ્યામાં 95% આલ્ફા અને બીટા છે, 95% થી આલ્ફા અને બીટા હશે, 5% જેટલા માત્ર ડેલ્ટા કોષો હશે। આ 3-3 કોષ અલગ અલગ પ્રકારના અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરે છે, જેમાં આલ્ફા કોષો છે એમના દ્વારા જે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થઈ છે એને કહેવાય ગ્લુકાગોન। આલ્ફા કોષો દ્વારા ગ્લુકાગોન, અમુક જગ્યાએ ગ્લુકેગોન આવું લખ્યું હોય, એ બંને એક જ। બીટા કોષો જે છે એ બીટા કોષો દ્વારા ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય છે, અને ડેલ્ટા કોષો દ્વારા સોમેટો સ્ટેટિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે, જે અવરોધક અંતઃસ્ત્રાવ છે। આલ્ફા કોષો દ્વારા ગ્લુકાગોન અને બીટા કોષો દ્વારા ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ સર્જાય, આની ચર્ચા ટેક્સ્ટ બુકમાં નથી, પણ આપણે નોટ કરી લેશું કે ડેલ્ટા કોષો કે જે 5% હોય એ કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે, સોમેટો સ્ટેટિન, ટોમેટો વેફરને સોમેટો સ્ટેટિન, એક અવરોધક પ્રકારનો અંતઃસ્ત્રાવ છે, એટલે કે ગ્રોથ હોર્મોનને અવરોધતો અંતઃસ્ત્રાવ છે જીએચનું બીજું નામ સોમેટોસ્ટેટિન જ છે, પણ આ સોમેટોસ્ટેટિન એટલે અવરોધક સોમેટોસ્ટેટિન, કે જે જીએચ ને અવરોધતો હોય। ચાલો, તો હવે આપણે આ એમની રચના અને એમના દ્વારા સર્જાતા અંતઃસ્ત્રાવોની વાત કરી। હવે આ જે મુખ્ય 2 અંતઃસ્ત્રાવ છે, આલ્ફા કોષો દ્વારા ગ્લુકાગોન અને બીટા કોષો દ્વારા ઇન્સ્યુલિન, આ બંનેના કાર્યો વિશે આપણે સમજવાનું છે। તો એમાં પ્રથમ આપણે ગ્લુકાગોનના કાર્ય વિશે સમજીએ। એમાં હવેનો જે પેરેગ્રાફ છે એ ગ્લુકાગોનના કાર્ય વિશે આપણને સમજાવે છે। ગ્લુકાગોનના કાર્ય,
ग्लुकागोन छे ई पेप्टाइड अंतःस्राव छे, रासायनिक बंधारण तरीके केवो छे पेप्टाइड अंतःस्राव छे, पेप्टाइड अंतःस्राव। अंतःस्राव अलग अलग प्रकार ना होय, पेप्टाइड स्टीरोइड एम जोवा जाइए तो ग्लुकागोन छे ई पेप्टाइड अंतःस्राव छे, जे रुधिरमां ग्लुकोजनुं सामान्य प्रमाण जाळवी राखवा महत्वनी भूमिका भजवे छे। ग्लुकागोन छे रुधिरमां ग्लुकोजनुं प्रमाण जाळवी राखे तो साचुं, पण इन्स्युलिन छे ए पण रुधिरमां ग्लुकोजनुं प्रमाण जाळवी राखे छे, પણ એનું પરફેક્ટ કામ શું છે? ગ્લુકાગોન અને ઇન્સ્યુલિન તો એ બંને થકી રુધિરમાં છે ગ્લુકોઝનું પ્રમાણ જળવાઈ રહે છે। તો એનો મતલબ એવો જ કે કોઈ એક અંતઃસ્ત્રાવ રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ ઘટાડતો હશે તો કોઈ એક અંતઃસ્ત્રાવ રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારતો હશે। તો અહીં જે ગ્લુકાગોન અંતઃસ્ત્રાવ છે એ રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે, જ્યારે ઇન્સ્યુલિન છે એ રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ ઘટાડે છે। એટલે ટેક્સ્ટબુકની અંદર ખાલી એવું લખ્યું કે રુધિરમાં ગ્લુકોઝનું સામાન્ય પ્રમાણ જાળવી રાખવામાં મદદ કરે, પણ સામાન્ય પ્રમાણ મતલબ એ શું કરે છે? રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે। એટલે આપણે એવું લખશું રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારે છે। ગ્લુકાગોન અંતઃસ્ત્રાવનું આ મહત્વનું અને મુખ્ય કાર્ય છે। એ સિવાય ગ્લુકાગોન છે એ મુખ્યત્વે યકૃત કોષો ઉપર કાર્ય કરે છે અને ગ્લાયકોજિનોલાઇસિસને ઉત્તેજિત કરે છે। યકૃત કોષો ઉપર કાર્ય કરે છે અને ગ્લાયકોજિનોલાઇસિસ ને ઉત્તેજિત કરે છે। આપણા શરીરની અંદર જે વધારાનો ખોરાક છે કે જે ગ્લાયકોજન સ્વરૂપે સંગ્રહ પામે છે એ ખાસ કરીને યકૃત કોષોની અંદર સંગ્રહાયેલ હોય છે। તો હવે આ જે અંતઃસ્ત્રાવ છે એનું કામ શું છે? રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારવું। તો જ્યારે જ્યારે રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ ઘટી જાય કોઈ કારણોસર, એટલે આ અંતઃસ્ત્રાવ શું કરશે? આપણા યકૃત કોષોને ઓર્ડર આપશે કે તમે આ ક્રિયા કરો। આ ક્રિયા એટલે ગ્લાયકોજિનોલાઇસિસ, મતલબ ગ્લાયકોજનના વિઘટનની ક્રિયા। ગ્લાયકોજનનું વિઘટન થશે એટલે પરિણામે એમાંથી ગ્લુકોઝ શર્કરા છૂટી પડશે અને એ શર્કરા પછીથી ક્યાં ભળશે? રુધિરમાં, જેથી કરીને રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ ઊંચું આવી શકે। એટલે આ કામથી એ શું કરશે? ગ્લાયકોજનનું વિભાજન કરી ગ્લુકોઝને છૂટું પાડી રુધિરમાં ભેળવશે, એટલે ગ્લાયકોજિનોલાઇસિસ એટલે ગ્લાયકોજનના વિઘટનની ક્રિયા। પરિણામે રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધે છે, પરિણામે રુધિરમાં શર્કરા એટલે ખાસ ગ્લુકોઝ નું પ્રમાણ વધે છે। તો આ અંતઃસ્ત્રાવ શું કરે છે? રુધિરમાં ગ્લુકોઝ શર્કરાનું પ્રમાણ વધારે છે, વધારવું એટલે હાઈપર, એટલે આપણે આ અંતઃસ્ત્રાવને હાઈપરગ્લાયસેમિયા આ જે ઘટના થઈ એ ઘટનાને શું કહેવાય? હાઈપરગ્લાયસેમિયા। અને આ હાઈપરગ્લાયસેમિયા કોણ સર્જે છે? ગ્લુકાગો, એટલે આપણે એને હાઈપરગ્લાયસેમિક અંતઃસ્ત્રાવ તરીકે ઓળખીશું। વધુમાં આ અંતઃસ્ત્રાવ ગ્લુકોનિયોજિનેસિસ પ્રક્રિયાને પણ ઉત્તેજે છે। આ છે ગ્લાયકોજિનોલાઇસિસ અને હવે ગ્લુકોનિયોજિનેસિસ ને પણ ઉત્તેજે છે। જો વાંચતા હરખું જ લાગશે,
પણ આ ગ્લાયકોજિનોલાયસિસ અને આ ગ્લુકોનિયોજિનેસિસ બંનેમાં થાય છે તો ગ્લાયકોજનનું જ વિઘટન, પરંતુ ગ્લાયકોજિનોલાયસિસને કારણે ગ્લાયકોજનમાંથી ઘણી બધી શર્કરાઓ છૂટી પડશે જેમાં ગ્લુકોઝ પણ હશે, એટલે આપણે અહીંયા શર્કરા આગળ મુખ્ય શબ્દ લખ્યો છે. પણ જ્યારે ગ્લુકોનિયોજિનેસિસના કારણે શું થશે, ગ્લાયકોજનમાંથી વિઘટન થઈ માત્ર ને માત્ર ગ્લુકોઝને જ છૂટું પાડવામાં આવે. જ્યારે આ ઘટનાને કારણે ગ્લાયકોજનમાંથી મોટાભાગની બધી શર્કરાઓ છૂટી પડી જાય, જ્યારે ગ્લુકોનિયોજિનેસિસને કારણે માત્ર ને માત્ર ગ્લાયકોજનના વિઘટનથી શું છૂટું પડે, ગ્લુકોઝ જ. ગ્લુકાગોન છે કોષીય સ્તરે ગ્લુકોઝના ગ્રહણ અને વપરાશમાં ઘટાડો પણ કરે છે. આ ઘટના પણ એક પ્રકારની શું થઈ, હાઇપરગ્લાયસેમિયા થઈ. અને હાઇપરગ્લાયસેમિયા દર્શાવતો અંતઃસ્ત્રાવ છે, એટલે આપણે એને હાઇપર ગ્લાયસેમિક અંતઃસ્ત્રાવ તરીકે ઓળખી શકીએ. ગ્લુકોઝનું પ્રમાણ વધારતો અંતઃસ્ત્રાવ એટલે હાઇપર ગ્લાયસેમિક. હવે બીજું એનું કાર્ય શું છે, તો ગ્લુકોઝના કોષીય ગ્રહણ અને વપરાશને પણ ઘટાડે છે. તો જ રુધિરમાં ગ્લુકોઝ જળવાયેલું રહે ને, નહીતર તો આ ઘટનાથી જે ગ્લુકોઝ બને એ ગ્લુકોઝનો જો વપરાશ થવા લાગે અને કોષો એને શોષવા લાગે તો તો પાછું હતું ઈ નહીં, રુધિરમાં તો ગ્લુકોઝ ઊભું ઊભું ઓછું. પણ આ શું કરશે કે આ ગ્લુકોઝ વધારી અને કોષોને ધમકી આપશે ગ્લુકાગો કે ભાઈ તમારે રુધિરમાંથી અત્યારે ગ્લુકોઝ લેવાનું થતું નથી, ચોખ્ખી ધમકી દઈ દી. એટલે કોષીય ગ્રહણ અને એના વપરાશને શું કરે, ઘટાડી દે, જેથી કરીને રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધી શકે. આ ગ્લુકાગોન છે હાઇપરગ્લાયસેમિક અંતઃસ્ત્રાવ ગણાશે. આ વાત થઈ ગ્લુકાગોનના કાર્યો. હવે પછી આગળના લેક્ચરમાં આપણે ઇન્સ્યુલિનના કાર્ય વિશે જોશું.